गुड मॉर्निंग स्टूडेंट्स, नमस्ते। हमें तो अपना रूबरू क्लास शुरू थी गया है। आपू ऑनलाइन एज्युकेशन हजी एक अठवाडिये सुधी चालू है। गया अठवाडिये अपने पूरक वाचन अभ्यास विडियो मार्फते करो। रूबरू क्लास की अंदर अपना वर्गो है ये लेवाई रहा है, जेमा अत्यारे रिविजन प्रक्रियाओ अपने सिलेबस आग चलावा प्रयत्न कर रहा छे। धीमे धीमे बढ़िया विद्यार्थी आता थी जैसे, पछी आपने अभ्यासक्रम ने आगळ वधारीए। तो आज आपणे विडियो मार्फते भणवा जई रह्या छीए आपणो अभ्यासक्रमनी 23मी काव्य लघु काव्य। बराबर, लघु एटले नाना नाना काव्य स्वरूप। तमे धोरण 8 नी अंदर पण अभ्यास करीने आव्या, एमां जे तमने टाइटल हतुं दुहा मुक्तक अने हाइकु। बराबर, दुहा मुक्तक अने हाइकु साहित्य प्रकारो तमे विडियो नी अंदर गया वर्ष धोरण 8 नी अंदर भण्या हता। तो आज बात है, फक्त टाइटल नवं है, लघु काव्य एटले नाना काव्य स्वरूपो। एमां अलग अलग दुहा मुक्तक अने हाइकुनो आज आपणे अभ्यास करवानो छे। तो एमना कवियो आपणे हाइकुना कवि स्नेह रश्मिनो गया वर्षे पण आपणे हाइकु भण्या हता एज, अने मुक्तकना कवि मुकुंदराय पाराशरे छे। ज्यारे दुहा छे ए तो आपणने खबर छे लोक साहित्यनो स्वरूप छे, एटले एना कोई कवि होता नथी। मतलब के लोक समूह द्वारा रचायेलुं होय छे, एना कविनी जाण के नोंध होती नथी। तो सौ प्रथम आपणे कविनो परिचय मेळवी अने त्यारबाद साथे साथे आपणे मुक्तक अने दुहा अने हाइकु भणता पण जईए। तो सौ प्रथम कविनो परिचय आप्यो छे मुकुंदराय पाराशरेनो, के जेमनो जन्म छे 13 फेब्रुआरी 1914। अने तमने आ विडियो जे दिवसे मतलब के आ तमे भणी रह्या छो आजना दिवसे एमनो जन्मदिवस छे कवि मुकुंदराय पाराशरेनो। एमनो अवसान छे 19/5/1985। मुकुंदराय पाराशर्य एमनो जन्म छे मोरबी मुकामे थयो हतो। वतन एमनो भावनगर छे। गांधीयुगना कवि पाराशर्य कविता अने व्यक्तिचित्रोमां नोंधपात्र प्रदान कर्युं छे। अर्चन, संस्कृति, फूल फागणना, दीपमाळा, कंठ चातकनो, ताण पपैयो, भद्रा, हलका वगैरे एमनो नोंधपात्र काव्य संग्रहो छे। तो सुदामा चरित्र अने गजेंद्र मोक्ष एमना आख्यानो छे। उर्मिला अने गौरी एमनी नवलकथाओ छे। तो सत्यकथा भाग 1, 2, 3, मारी मां, सत्वशील कथाओ, मारा मोटी बा अने बीजी सत्यकथाओ एमना व्यक्तिचित्रोना उत्तम संग्रहो छे। प्रभाशंकर पटनी व्यक्तिदर्शन विशिष्ट जीवन चरित्र छे। एमना व्यक्तिचित्रो गुजराती भाषानी समृद्धि रह्या छे। एमणे जे जे व्यक्तिओ विशे लख्या छे व्यक्तिचित्रो एटले एमना बीजा व्यक्तिना जीवन विशे जे लख्युं छे ए खूब श्रेष्ठ साहित्य छे एमनुं गुजराती साहित्यनी अंदर। तो एवा मुकुंदराय पाराशर्यनुं आपणे आजे मुक्तक भणवानुं छे। बराबर, आपणने गया वर्षे 8मा धोरणनी अंदर साहित्य स्वरूपो पण आव्या हता के सोनेट कोने कहेवाय, गजल कोने कहेवाय, मुक्तक कोने कहेवाय। बराबर, तो आ पण ए ज वात साथे आपणे मुक्तकनो भावार्थ जोईए। तो अहीं कीधुं छे के लघु काव्य छे मुक्तक छे। मुक्तक एटले मोती जेवुं नानुं अने किंमती, એટલે આ પણ ઓછા શબ્દોમાં 2-4 લીટીની અંદર રજૂ થતું પણ જીવનનો એક શ્રેષ્ઠ આપણે જેને કહી શકીએ હાર્દ રજૂ કરી જતું અથવા તો એક શ્રેષ્ઠતા બતાવી જતું આ કાવ્ય સ્વરૂપ એટલે મુક્તક। તો અહીંયા આપણને જે મુક્તકની વાત છે એમાં માનવના અડગ આત્મવિશ્વાસનો ભાવ રજૂ થયો છે। જે વ્યક્તિ ગમે એવી મુશ્કેલીઓમાં પણ જિંદગીથી હારતી નથી એ મોત સામે પણ ઝઝૂમી શકે છે। આગ એટલે કે જીવનની ભીષણ પરિસ્થિતિ સામે જે ટક્કર ઝીલે છે એને ગમે એવી વિકટ પરિસ્થિતિને તે શાંત કરી શકે છે। ટાંકડાના ઘા સહન કરીને પણ આળસ પહાણ તૂટતો નથી, ઉલટાનું એમાંથી સરસ શિલ્પ બને છે। આમ જીવનમાં પણ કોઈ પણ પરિસ્થિતિ સામે અડગ રહેવાનો ભાવ આ મુક્તકમાં છે। બરાબર, તો જોઈએ મુક્તક। તો મુક્તકની પંક્તિ છે કે જિંદગી ના ડરે, જિંદગીથી ના ડરે એ મોતને ડારી શકે। અહીંયા ડારવું એટલે હરાવવું, જે જિંદગીથી ડરતો નથી વ્યક્તિ મોતને પણ હરાવી શકે છે, એ મોતથી પણ ડરતો નથી। આગને જે પી શકે તે આગને ઠારી શકે, જે આગને પી શકવાની તાકાત ધરાવે છે મતલબ કે ગમે એવી મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરી શકવાની તાકાત ધરાવે છે, જે હિંમત દાખવે છે એ આગને પણ ઠારી શકે છે। મતલબ કે ગમે એવી મુશ્કેલ પરિસ્થિતિમાંથી રસ્તો શોધી શકે છે, ગમે એવી મુશ્કેલીઓ સામે લડી શકે છે। ટાંકડાના ઘા સહીને પણ કદી તૂટે નહીં, કે જેને ટાંકડાના ઘા મળે છતાંય જે પથ્થર તૂટતો નથી। બરાબર, પથ્થર છે એને ટાંકડાના ઘા આપવામાં આવે છતાંય તૂટતો નથી, એવી જ રીતે માણસને અનેક જાતની મુશ્કેલીઓ, વે તકલીફો, દુઃખો સતત ને સતત એના ઉપર આવ્યા કરતા હોવા છતાં
પણ એ ક્યારે માણસ છે એ હારી તૂટી જતો નથી અથવા તો મરવાનો કે આપઘાત કરવાનો પ્રયાસ કરતો નથી, એ જ આરસપહાણ નિજ પર શિલ્પને ધારી શકે. બરાબર, એ જ આરસપહાણ, એ જ આરસપહાણનો પથ્થર, જે પથ્થરને આમ તમે ટાંકણાથી એ ઠોકી ઠોકીને તમે શિલ્પ કે પથ્થર બનતા જોયા હશે, એક મોટી શિલા હોય એના ઉપર ડિઝાઇન કરીને એનામાંથી કોઈ મૂર્તિ બનાવવા આવે, બરાબર, તો એમાં પથ્થર ઠોકી ઠોકી પથ્થરથી પથ્થરમાં છે એ ખીલીથી ઠોકી ઠોકીને એનામાં કોઈ શિલ્પ, એનામાં થાંભલો હોય ડિઝાઇનવાળો અથવા તો મૂર્તિ હોય કે કંઈ બનાવવામાં આવે, પણ જો એ પથ્થર એ ટાંકણાના ઘાણે ન સહી શકે, મતલબ એને બે ટુકડા થઈ જાય, તો પછી એ પથ્થરનું કાંઈ થઈ શકતું નથી, એ ફેંકાઈ જાય છે, બરાબર, એને ફેંકી દેવામાં આવે છે. પણ જે સહન કરી જાય છે એ તૂટતો નથી, એનામાંથી સુંદર શિલ્પ બને છે અને એનું સ્થાન ક્યાં મંદિરમાં કોઈ ઐતિહાસિક સ્થળમાં હોય છે. એવી જ રીતે જે માણસ આવા તકલીફો મુશ્કેલીઓથી ડરી જાય અને જો હારી જાય તો એ માણસ જિંદગી ખોઈ બેસે છે, એટલે કે આપઘાત કરીને કે મૃત્યુથી. પણ જે વ્યક્તિ સહન કરી જાય એ એક શ્રેષ્ઠ માણસ બની એને જીવનમાં આગળ વધી શકે છે. એટલે કોઈ પણ પરિસ્થિતિ સામે ડગ્યા કે હાર્યા વગર એને હિંમતથી સામનો કરનાર વ્યક્તિ છે એ હંમેશા શ્રેષ્ઠતાને પામે છે, એ વ્યક્તિ જ મહાન બની શકે છે, એવી સુંદર વાત આપણને આ મુક્તકની અંદર કવિ મુકુંદરાય પારેશરે કહી છે. બરાબર, હવે આપણે આગળ જોઈએ સ્નેહરશ્મિના હાઈકુ. કવિ સ્નેહરશ્મિનો પરિચય મેળવીએ તો 16 એપ્રિલ 1913 ના એમનો જન્મ અને અવસાન છે 6 જાન્યુઆરી 1991. ઝીણાભાઈ રતનજી દેસાઈ સ્નેહરશ્મિ એમનું ઉપનામ છે, એમનું પૂરું નામ છે ઝીણાભાઈ રતનજી દેસાઈ. તેઓ વલસાડ જિલ્લાના ચીખલી ગામના વતની હતા. ગુજરાત વિદ્યાપીઠમાંથી સ્નાતક થયા હતા, એટલે કે ગ્રેજ્યુએટ. જાપાનનો હાઈકુ કાવ્ય પ્રકારને સૌ પ્રથમ ગુજરાતીમાં લાવવાનો યશ એમને જાય છે. સૌ પ્રથમ ગુજરાતીમાં આ સાહિત્ય કોણ લઈ આવ્યું, તો એ જાપાનનો સાહિત્ય પ્રકાર છે હાઈકુ, પણ પહેલી વાર ગુજરાતીમાં કોણે રચ્યા, તો સ્નેહરશ્મિએ. અર્ઘ્ય પનઘટ અતીતને, સોરી અર્ધ્ય છે, અર્ધ્ય પનઘટ અતીતને પાંખેથી નિજ લીલા એમના કાવ્ય સંગ્રહો છે. તો સોનેરી ચાંદ રૂપેરી સૂરજ, કેવળ બીજ એમના હાઈકુ સંગ્રહો છે. તરાપો ઉજાણી એમના બાળ કાવ્ય સંગ્રહો છે. તો શકલ કવિતા કવિની સમસ્ત કાવ્યરચનાનો ગ્રંથ છે. ગાતા આશોપાલો, તૂટેલા તાર, સ્વર્ગ ને પૃથ્વી, મોટી બહેન, હીરાના લટકણિયા, શ્રીફળ વગેરે એમના વાર્તા સંગ્રહો છે. તો અંતરપટ એમની નવલકથા છે. સાહિત્ય પલ્લવ રૂપે એમણે કરેલું પાઠ્યપુસ્તક સંપાદન પણ નોંધપાત્ર છે, પાઠ્યપુસ્તકનું સંપાદન પણ કર્યું છે, એ પણ ખૂબ સુંદર છે. બરાબર, તો હવે આ હાઈકુની અંદર શું કીધું છે, તો હાઈકુ મૂળ જાવાનનો કાવ્ય પ્રકાર છે. 3 પંક્તિ અને 5-7-5 અક્ષરનું ચોક્કસ બંધારણ ધરાવે છે. બરાબર, પ્રશ્ન આ પણ પરીક્ષામાં પૂછાતો છે, કેટલી પંક્તિમાં લખાય છે, તો 3, અને અક્ષરો કેટલા, તો ટોટલ 17. પહેલી લીટીમાં 5, પછી 7 અને પછી 5, આ જ ફોર્મેટથી લખાતું હોય એને જ હાઈકુ કહી શકાય. 17 અક્ષર હોવા જોઈએ. 17 અક્ષરનું લઘુકાવ્ય સ્વરૂપ એટલે કે નાનું સ્વરૂપ, કોઈ વિચાર, સંવેદન, પ્રકૃતિ દ્રશ્યનું ચિત્ર દર્શાવતું હોય છે. એની અંદર કાં કોઈ એક વિચાર હોય ઊંડો, કોઈ પ્રકૃતિ હોય, કોઈ વાત હોય. અહીંયા આપણને ટેલિવિઝન આપણા જીવનનું અભિન્ન અંગ બની ગયું છે, છતાં દીકરો જ્યારે માતા પિતાની ગોદમાં આવે છે ત્યારે ટેલિવિઝન પણ ગૌણ બની જાય છે, એ વાત અહીંયા રજૂ થઈ છે. એટલે કે ગમે એવા ભૌતિક સાધનોની વચ્ચે આકર્ષણ તો માનવીય સંવેદનાઓનું જ હોય છે. બરાબર, એક સુંદર વાત કવિએ આપણા આ હાઈકુની અંદર રજૂ કરી છે કે શબ્દો શું છે, કે ટેલિવિઝન બેકાર પડ્યું. અત્યારે આપણે જોઈએ તો બધાને ટેલિવિઝન એટલે કે ટીવીનો બહુ ક્રેઝ છે. આખો દિવસ બાળકોને સતત કાર્ટૂન, ફિલ્મો, સિરિયલો જોવાના એક શોખ હોય છે. પણ અહીંયા કવિ કહે છે કે ટેલિવિઝન પર બેકાર પડ્યું છે, એટલે કે એને પણ કોઈ જોવા તૈયાર નથી. ક્યારે છૈયો ખૂંદતો છો ખોડો, છૈયો એટલે છોકરો છે એ ના મા બાપના ખોડામાં હોય, એને મા બાપનો સાચો વહાલ અને પ્રેમ મળે તો એને ટેલિવિઝનની પણ જરૂર રહેતી નથી. આજે ટેલિવિઝનને છોકરાને ક્યારે જરૂર પડે છે, જ્યારે મા બાપ પાસે સમય નથી. આપણે જોતા હોઈએ છીએ કે આજે પરિવારો હવે સંયુક્ત નથી, વિભક્ત થઈ ગયા છે. મા બાપ અને છોકરાઓ જ રહેતા હોય છે, દાદા દાદી કે કાકા કાકી સાથે હોતા નથી. ત્યારે બાપ છે એટલે કે પિતા છે એ કમાવા જતા હોય, માતાને ઘરના રસોઈના બધા કામો હોય, એટલે એ બાળકને શું આપી દે છે, ટીવીની સામે બેસાડી દે છે. એટલે બાળક ટેલિવિઝનનો એક આદિ બની જાય છે, એને એક આદત બની જાય છે. પણ જો ખરેખર એને મા બાપનો સાચો પ્રેમ કે વહાલ મળે તો બાળક ક્યારે ટેલિવિઝન તરફ ધકેલાશે કે પ્રેરાશે
नहीं। एटले साचो प्रेम मळतो होय तो टेलिविजन गौण बनी जतुं होय छे, एवी सुंदर कल्पना एक सुंदर विचार कविए कीधुं छे के बाळक जो मां बापना खोळामां होय तो एने टेलिविजननी पण जरूर होती नथी। मां बापनो प्रेम हूंफ छे ए भौतिक सुખસગવડોથી વધારે છે, ગમે એટલા ગાડી બંગલાઓ હોય પણ જો પ્રેમ ન હોય તો એ બાળક માટે એનો એ ભૌતિક સુખસગવડો એ કોઈ કામની નથી। તો એવી સુંદર વાત થાય કુમાર। ત્યારબાદ હવે એક દુહા આપેલો છે કે દુહો એ અત્યંત લાઘવથી કળિયુગના લક્ષણો વર્ણવે છે। કળિયુગ કેવું હોય એના લક્ષણ આ દુહામાં છે કે જે માણસના શરીર પ્રમાદથી મોટા થઈ ગયા હોય, એટલે કે મોજ શોખ ખાણી પીણી વ્યવહારથી જે એકદમ મોટા થઈ ગયા હોય, ગમે એટલું મળે પણ તૃપ્તિ જ ન હોય, અને જેના હૈયા ફૂટેલ હોય એટલે કે હૃદયની અંદર લાગણીઓ ન હોય એ કળિયુગમાં ખોટું કાર્ય કરનારા યુગના માણસો છે। કળિયુગના લક્ષણો આ છે, ખોટું કાર્ય કરનારા માણસોના યુગના, સમજુ લોકો એ જાણતા હોય છે, સમજદાર લોકોને આ ખબર હોય છે કે આ કળિયુગના લક્ષણો છે, બરાબર। તો હવે જોઈએ કે તન ખોટા હૈયા ફૂટર, જેના શરીર છે એ ખોટા છે, તમે જોવો તો ઊંચા જાડા તમને દેખાતા હોય પણ એ જાડા શરીર વાળો માણસ કઈ કામ નથી કરી શકતો, એનામાં તાકાત નથી, હિંમત નથી રહી, તો એ ખોટા શરીર થઈ ગયા છે। આજે માણસોને પગે ચલાતું નથી, વાહનોની જરૂર પડે છે, શરીર કઈ મહેનત પરિશ્રમના કામ જ નથી કરી શકતા, એ ખોટા થઈ જવા શરીર હૈયા ફૂટલ હૃદય છે, એનામાં કોઈ લાગણી જ નથી, ભાવ લાગણી વગરનું નફરત દુશ્મનીઓથી ભરેલું, ધરવ ન કશીવા કોઈ વાતમાં એમને ધરવ એટલે તૃપ્તિ સંતોષ જ નથી, બસ હજી જોઈએ હજી જોઈએ, પૈસા હોય ગાડી હોય મોટો શોખ હોય બધામાં હજી જોઈએ, તૃપ્તિ ન હોવી, એ આ ત્રણ લક્ષણો, એ કળજગની જાત, આ ત્રણ લક્ષણો આજે આપણે આજુબાજુ સતત જોઈ રહ્યા છીએ, આ જ છે એ કળજુગની જાત, કળજુગના માણસોના આ જ લક્ષણો છે। શાણા સમજે શાનમાં, શાણા માણસો એ શાનમાં સમજી ગયા છે કે આ કળિયુગના લક્ષણો છે ને કળિયુગ છે એ હવે વર્તાઈ રહ્યો છે, તો આવા લક્ષણો છે આપણને આજુબાજુ પણ અત્યારે દેખાઈ રહ્યા છે, તો આ કળિયુગ છે। અને કળિયુગના લક્ષણોમાં આપણે જોઈએ તો પહેલાના માણસ કેવા હતા, ખૂબ પરિશ્રમ મહેનત કરનારા, લાગણીવાળા, એકબીજાને હળી મળીને પ્રેમથી મળનારા એવા લોકો હતા, અને બધાને પોતાના મનની અંદર હૃદયની અંદર સ્થાન આપનારા, પણ આજે એ હવે રહ્યું નથી। માણસની દોડ ફક્ત ભૌતિક સુખસગવડો પૈસા પાછળની રહી છે, કોઈના પ્રત્યે લાગણી પ્રેમ રહ્યા નથી, અને શરીર પણ હવે કોઈના પરિશ્રમ કરવા તૈયાર નથી। તો આવા કળજુગના લક્ષણો છે આ દુહામાં। ભૂતકાળમાં આપણે કહીએ ને જે એક જ્યોતિષ વિદ્યા જેમ કરે એમ સંભાવનાઓ અપાઈ ગઈ છે કે કળિયુગમાં આવા લક્ષણો હશે, ને આપ જે આપણે ખરેખર જોઈ રહ્યા છીએ, તો આજ આપણી લોકસાહિત્યની ખૂબી છે કે ભૂતકાળની અંદર કેટલું કહેવાઈ ગયું છે આપણી ભવિષ્ય વિશે કે આમ આમ થશે, આવું આવું આવશે, આવી આવી સંસ્કૃતિઓમાં પરિવર્તન આવશે, અને ઘોર કળિયુગ આવશે ત્યારે ભગવાનનો દસમો અવતાર પાછો આ ધરતી પર અવતરશે। તો આ આપણી લોકસાહિત્યની ખાસિયત છે કે સાહિત્યએ વહેલું આ ભાખી દીધું છે, અત્યારે વિજ્ઞાન શોધો દ્વારા આપણે ભવિષ્ય કેવું હશે એ કલ્પીએ છીએ, પણ આપણી સંસ્કૃતિ, આપણા સંતો કવિઓ સાહિત્યકારોએ તો આ વર્ષોથી કરતા આવ્યા છે અને કરી રહ્યા છે। તો આવા સુંદર ત્રણેય લઘુ સાહિત્ય સ્વરૂપોનો આપણે અભ્યાસ કર્યો। થેન્ક યુ।